नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 विषय हिंदी, विषयांक काव्य 22 वीरों का कैसा हो वसंत, जेमना कवियत्री छे सुभद्रा कुमारी चौहान। तो विद्यार्थी मित्रों, आपणे पहेला कवि परिचय मेळवीए त्यार पछी आपणे पाठ काव्यनी शरूआत करीए। तो सुभद्रा कुमारी चौहान का जन्म प्रायग में ठाकुर रामनाथ के घर हुआ था। सुभद्रा कुमारी चौहानों जन्म ठाकुर रामनाथना घरे थयो हतो। काष्टवेत गर्ल्स कॉलेज में आपने शिक्षा प्राप्त। सुभद्रा कुमारी काष्टवेत गर्ल्स कॉलेज में इमने पोतानो अभ्यास पूर्ण करेलो छे। आपका विवाह खंडवा निवासी लाला लक्ष्मण से चौहान के साथ हुआ। के सुभद्रा कुमारी ना विवाह छे ए लक्ष्मण सिंह चौहान साथे थया हता। सुभद्रा कुमारी चौहान ने कांग्रेस के असहयोग आंदोलन में भाग लेने के लिए अपना अध्ययन छोड़ दिया और पति को भी देश सेवा में भाग लेने के लिए प्रेरित किया। कि सुभद्रा कुमारी कांग्रेस द्वारा जे ते समय चलावामां आवेलू असहयोगनु आंदोलन में तेमने भाग लीधो अने तेमना पति एटले के लक्ष्मण सिंह चौहान ने पर देश सेवा माटे पोते प्रेरित कर्या छे। सन 1947 को 15 फरवरी को जबलपुर के समीप एक मोटर दुर्घटना में उनका देहांत हुआ। 1947 15 फेब्रुवरी जबलपुर पासे कोई एक दुर्घटना में मोटर दुर्घटना में अकस्मात में तेमनु निधन थयु, तेमनु मृत्यु थयु। सुभद्रा कुमारी चौहान न केवल स्वतंत्र सेनानी रही वरन उन्होंने साहित्य सर्जन भी विपुल मात्रा में की। कि सुभद्रा कुमारी आम देश सेवा के स्वतंत्र सेनानी ज नहीं पर साथे साथे तेमने साहित्य सर्जन पण पुष्कळ प्रमाण में कर्यु छे। मुकुल व त्रिधारा उनके काव्य संग्रह, मुकुल अने त्रिधारा नामना एमना काव्य संग्रहो छे। बिखरे मोती, उन्मादिनी, सीधे साधे चित्र काव्य कहानी संग्रह। के बिखरे मोती, उन्मदी, सीधे साधे चित्र आवा एमना वार्ताना संग्रहो छे। बिखरे मोती नामक पुस्तक पर उन्होंने सक्सेरिया पुरस्कार प्रदान किया। कि बिखरे मोती नामनी एमनी जे वार्ता छे ए वार्ता ऊपर एमने सक्सेरिया पुरस्कार पण प्रदान थयेलो छे। सुभद्रा कुमारी चौहान की भाषा शैली सरल और सुबोध है। कि एमनी जे साहित्य सर्जन छे ते खूब ज सरल अने कंईक बोध आपे तेवी आपणने जोवा मळे। प्रस्तुत कविता वीरों की सुरवीरता को प्रोत्साहित करती है। कोई उत्तम काव्य के प्रस्तुत कविता जे आपने वीरों जे सैनिकों एमनी अंदर वीरता प्रोत्साहन मळे एवो भाव अपने काव्य में रजू करेलो छे। पूर्व पश्चिम उत्तर दक्षिण चारों दिशाएं पुकार रही है। पर्वत हल्दी घाटी सिंहगढ़ भी तैनात हो गए। तो वीरों का कैसा हो वसंत कहकर कवियत्री ने सुरवीरों का उत्साह बढ़ाया। कि आम चारे दिशाओं बधा पर्वतों बधा गढ़ों एकज वस्तु पूछी रहिया छे कि वीरोनु केवू होय वसंत। तो विद्यार्थी मित्रों, हवे आपणे आपणा काव्यनी शरूआत करीए छीए। तो विद्यार्थी मित्रों, आ काव्यनी अंदर आपणने जेम वसंत ऋतु, जो आपणने वसंत ऋतुनु वर्णन करवानुं कहे तो आपणे केवुं करीए કે સરસ મજાનું વાતાવરણ છે, વૃક્ષોની અંદર નવા ફૂલો આવેલા છે, તાજગી છે, કે આવું સરસ મજાનું નયનરમ્ય વાતાવરણનું વર્ણન કરીએ આપણે તો એવી જ રીતે અહીં વસંત ઋતુ જેવી ખીલે છે એવી વીરોની અંદર વીરતાની વસંત ખીલે છે। તો આવી વીરતાની વસંત ઉત્સાહ દર્શાવતું કાવ્ય અહીં આપણને આ કાવ્યમાં બતાવવામાં આવ્યું છે। તો જોઈએ આપણે કે વીરો કા કેસા હો વસંત, આ રહી હિમાચલ સે પુકાર, હે ઉદધી ગરજતા બાર બાર,
प्राची पश्चिम भुनभ अपार, सब पूछ रहे दिग दिगंत, वीरों का कैसा हो वसंत, वीरों का कैसा हो वसंत, आ रहे हिमाचल से पुकार। हिमाचल, हिमाचल एटले शुं? हिमालय, के हिमालय पर्वत पर थी पुकार अवाज आवी रह्यो छे। हे उद्धि, उद्धि, उद्धि एटले शुं? उद्धि एटले समुद्र, समुद्र पण वारे वारे गरजीने, કે જે આપણે જોઈએ છીએ કે સમુદ્રના મોજાઓ ઉછળી રહી અને ગર્જના કરી રહ્યા, એમ સમુદ્ર પણ ગર્જીને પ્રાચી પશ્ચિમ ભુનભ અપાર, પ્રાચી, પ્રાચી એટલે પૂર્વ, પ્રાચી એટલે પૂર્વ, પશ્ચિમ એટલે પશ્ચિમ, ભૂ એટલે જમીન, ધરતી, નભ એટલે આકાશ, આમ અપાર બધા, સબ પૂછ રહે બધા પૂછી રહ્યા છે, દિગ દિગંત કે ચારે દિશાઓમાંથી, કે વીરોની કેવી હોય વસંત। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પંક્તિમાં આપણને એવું સમજાવવામાં આવ્યું છે કે હિમાલય પર્વત, સમુદ્ર, હિમાલય પર્વત ઉપરથી પુકાર અવાજ આવી રહ્યો છે, સમુદ્ર વારે વારે ગર્જીને પૂછી રહ્યો છે કે ચારે પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ, આ સિવાય જમીન, આકાશ, આ બધી બાબતો, આ બધા ચારે દિશા ઉપરથી એક જ સ્વર છે, એક જ અવાજ છે કે વીરોની કેવી હોય વસંત। જોઈએ આગળ। ફૂલી સરસોને દિયા રંગ, મધુ લેકર આ પહોંચ્યા અનંગ, બધું વસુધા પુલકિત અંગ અંગ, હે વીર વેશ મે કિંતુ કંત, વીરો કા કેસા હો વસંત। ફૂલી સરસોને, કે સરસોના ફૂલ જેમ ઉગી નીકળે છે અને જેના કારણે આખું વાતાવરણ પીડાશ પડતું, જે ફૂલના કારણે થઈ જાય છે, તે મધુ લેકર આ પહોંચાના, અને મધુ, ભમરો એ પોતાનું મધુર એટલે કે સહદ, મધ લઈને આવી રહ્યો છે। બધું વસુધા પુલકિત અંગ, વસુધા, વસુધા એટલે પૃથ્વી અથવા ધરતી, બધું વસુધા પુલકિત અંગ, જેમ બધું એટલે કોઈ નવી વધુ હોય કે એને જેમ સોળ શણગાર સજેલા હોય, તૈયાર થયેલા હોય, એમ જ્યારે આ સરસવના ફૂલથી જે વાતાવરણ પીડાશ પડતું થઈ ગયું છે, સુગંધિત થઈ ગયું છે, જેના કારણે નવવધુની જેમ આ પૃથ્વીએ, આ ધરતીએ પણ નવા શણગાર સજેલા હોય એવું લાગે છે। પુલકિત એટલે આનંદિત, પુલકિતનો અર્થ શું થાય? પુલકિત એટલે આનંદિત, આનંદિત થયું છે। હે વીર વેશ મે કિંતુ કંત, વીરો, પણ વીરોને આ બધી બાબતમાં, વીર વેશ મે, આજે વીર વેશમાં છે, સૈનિકના વેશમાં છે, એ સૈનિકના વેશમાં એમને જરા પણ એ બાબતોમાં રસ છે નહીં, જેમ શું આનંદિત થયું, શું છે ફૂલોમાં, એમાં કાંઈ રસ છે નહીં, એટલે કહેવાય છે વીરોની વસંત કેવી હોય। આ પંક્તિમાં આપણને શું સમજાવ્યું? તો કે સરસવના ફૂલોથી જે આખું વાતાવરણ સુગંધિત થયું છે, અને સાથે સાથે ભૂમરાઓ પણ એનું મધુર લઈને આવેલા છે, કે જેના કારણે આ બધી આખી પૃથ્વી જાણે નવવધુની જેમ સોળે શણગાર સજી હોય, પણ આ વીરોને, આ સૈનિકોને એમાં જરા રસ છે ને, એમને તો માત્ર ને માત્ર રસ છે તો એમની વીરતામાં, એટલે કહ્યું છે કે વીરોનું વસંત કેવું હોય। ભર રહી કોકિલ ઇધર તાન, મારું બજે ઉધર ગાન, હે રંગ ઓર રણકા વિધાન,
मिलने आए आदि अंत वीरों का कैसा हो कि अहीं आजे वातावरण सुगंधित थयुं छे त्यारे कोकिल इधरगन के कोयलना टहुकाओ कोयलनी गूंज संभळाई रही छे, त्यां बीजी बाजु युद्धोना नगारा वागी रह्या छे। मारू बाजे उदरगान के बीजी बाजु एक बाजु जे वातावरण जे पुलकित थयुं छे ए पुलकित वातावरणना कारणे કોયલને અવાજ સંભળાય, કોયલ કૂહું કૂહું કોયલના અવાજ સંભળાય છે, અને બીજી બાજુ યુદ્ધોના નગારા વાગી રહ્યા છે કે યુદ્ધ કરવા જવાનું છે, તૈયારી છે। આ બાજુ એક બાજુ રંગ અને એક બાજુ રંગ કે એક બાજુ જ્યાં સુગંધિત વાતાવરણ અને બીજી બાજુ રણ મેદાન યુદ્ધનું મેદાન, કે આ બંને વસ્તુ એમણે જોવાની છે। તો મિલને આયા જે આમ શરૂઆત અને અંત કે યુદ્ધ કરવા પણ જવાનું છે, અને સાથે આજે વસંત ઋતુનું વર્ણન પણ આપણને કરેલું છે। તો વિદ્યાર્થી મિત્ર, અહીં એના દ્વારા આપણને સમજાવવામાં આવે કે વીરોની વસંત કેવી હોય, વીરોની વીરતા કેવી હોય છે। કહદે અતીત અબ મૌન ત્યાગ, લંકે તુજમે ક્યો લગી યાદ, એ કુરુક્ષેત્ર જબ જાગ જાગ बतला दे अपने अनुभव अनंत, वीरों का कैसा हुआ। कह दे अतीत, अतीत एटले भूतकाल, कि हे भूतकाल हवे तू तारू मौन त्यागी दे, हवे तू जे तने जे अनुभवो थया छे ए अनुभवोनु वर्णन करी दे, कि हे लंके तुझमे क्यों लगे, अरे लंका તારામાં હનુમાને શા માટે આગ લગાડી હતી એ કહી દે। એ કુરુક્ષેત્ર, કુરુક્ષેત્રને કહે છે કે એ કુરુક્ષેત્રનું મેદાન તારામાં તારી ઉપર શા માટે મહાભારતનું યુદ્ધ થયું હતું, આ બધું વર્ણન તું બતાવી દે, તું હવે કહી દે, જે સત્ય છે જે ભૂતકાળમાં બની ગયું છે એ બધું હવે તું જણાવી દે, એ બધું હવે તું કહી દે। અને આમ વીરોની વસંત કેવી હોય, વીરોની વીરતા કેવી હોય। હલ્દી ઘાટી કે શિલાખંડ, એ દુર્ગ સિંહગઢ કે પ્રચંડ, રાના તાના કા કર ઘમંડ, દો જગા આજ સ્મૃતિયા જ્વલંત, વીરો કા કેસવ। હલ્દી ઘાટીના મેદાનમાં જે યુદ્ધો થયા તેની યાદ કરી લે, તે શિલાખંડ જે પર્વતો ખંડોની વચ્ચે જે યુદ્ધો થયા તે, કે જે કિલ્લાઓ સિંહગઢના કિલ્લાઓ પર જે પ્રચંડ યુદ્ધો થયા છે તેની, કે રાણા તાણા રાણા મહારાણા પ્રતાપ અને તાનાજીની યાદ કરે, અને તું હે વીર તારી અંદર તું વીરતા જગાડ, તારી અંદર એ યુદ્ધ કરવાનો તું ઉત્સાહ જગાડ। એટલે આપણને કીધું હલ્દી ઘાટી કે શિલાખંડ, કે હલ્દી ઘાટીના પર્વતોની વચ્ચે કે સિંહગઢના કિલ્લાઓ ઉપર જેમ મહારાણા પ્રતાપ અને તાનાજીએ જેમ યુદ્ધો કરેલા છે પોતાના ગઢને બચાવવા, પોતાના કિલ્લાઓને બચાવવા જેમ યુદ્ધો કરેલા છે, એમ હે વીર તું તારી અંદર એવો ઉત્સાહ જગાડ। ભૂષણ અથવા કવિ ચંદ નહીં, બિજલી ભરદે વહ છંદ નહીં, હે કલમ બધી સ્વછંદ નહીં, ફિર હમે બતાવે કોણ હંત, વીરો કા કિસ્સા વતન। ભૂષણ અથવા એટલે કવિ ભૂષણ અને કવિ ચંદ, કે એ હવે એવી રચનાઓ નથી કે એની એવી રચનાઓ કે જેનાથી આપ મેળે એ ઉત્સાહો જાગે, કે યુદ્ધ કરવાની વીરતા જાગે, અને એવી કોઈ છંદ એવી કોઈ રચનાઓ નથી કે જેનાથી આપણે કોઈ પણ પ્રકારની વીરતા જાગી શકે। હે કલમ બધી સ્વચ્છ, કલમ પણ બાંધેલી છે એ પણ સ્વતંત્ર નથી, જેમ માણસ ઈચ્છે જેમ વ્યક્તિ ઈચ્છે એમ એ લખાય છે। એટલે હે હવે કોણ બતાવે કે વીરોની અંદર કેવી વીરતા છે, કે વીરોની અંદર કેવો ઉત્સાહ છે। તો વિદ્યાર્થી મિત્રો, આમ અહીં આ પંક્તિમાં આપણને એવું બતાવ્યું કે હે જે કંઈ આ કવિભૂષણ કે આવા જે કવિઓ થઈ ગયા એમણે એવી રચનાઓ લખી હતી જે તે સમયે, કે જેના કારણે વ્યક્તિની અંદર આપમેળે વીરતાઓ જાગે, આપમેળે એ યુદ્ધ કરવા માટેની પ્રેરણા જાગે। પણ આજે
आ પરિસ્થિતિમાં જે કલમ પેન પણ મુક્ત નથી એ પણ બંધાયેલી છે તો હવે લોકોને વીરોને કોણ બતાવશે કે વીરોનું વસંત કેવું હોય તો વિદ્યાર્થી મિત્રો અમે આપણે કાવ્ય પૂર્ણ કરીએ છીએ અને કાવ્યના આધારે હોમવર્ક જોઈએ